Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે ચેપ્ટર નંબર 2 એટલે કે એસિડ બેઝ અને ક્ષારના સ્વાધ્યાયની લેક્ચર નંબર 9 ની આપણે શરૂઆત કરીએ. આ સ્વાધ્યાય કેટલાક સ્ટુડન્ટને તકલીફ પડતી હતી જેમને કોમેન્ટ કરીને મને જણાવ્યું છે કે સ્વાધ્યાય ઉપર એક વિડીયો બનાવું, તો તેની માટે આ વિડીયો છે. પહેલા તો કોમેન્ટ કરવા માટે થેન્ક યુ, અને એની ઉપરથી આપણે આ વિડીયો આજે બનાવ્યો છે. તો સ્વાધ્યાયમાં જ્યાં તકલીફ પડે છે, કેટલાક ક્વેશ્ચનો છે જે ઓલરેડી આપણે આગળના જે 8 લેક્ચર છે એની અંદર આપણે જોઈ ચૂક્યા છીએ. તો સ્વાધ્યાયના આપણે એ ક્વેશ્ચનોને બાદ કરીએ છીએ. જે ક્વેશ્ચનો જે ટ્વિસ્ટેડ થોડા ક્વેશ્ચન છે, જેમાં સ્ટુડન્ટને તકલીફ પડે એવી છે, એ ક્વેશ્ચનો ઉપર આપણે આજનો વિડીયો બનાવેલો છે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. સૌપ્રથમ પહેલો જે ક્વેશ્ચન છે એના મેં ડાયરેક્ટ આન્સર લખેલા છે. ક્વેશ્ચન તમારે જોઈ લેવાના. શું કહ્યું છે કે દ્રાવણની અંદર આપણે લાલ લિટમસ પત્રને આપણે ડુબાડવામાં આવે તો એ ભૂરું બનાવે છે. તો લાલ ને ભૂરું તો કઈ રીતે થાય? એ ભૂ લા અને બે લા બેન લાભુ. આપણે સૂત્ર આપેલું હતું. તો એસિડ છે એ ભૂરાને લાલ બનાવે, જ્યારે બેઝ છે એ લાલ ને ભૂરું બનાવે. તો લાલ ને ભૂરું કોણ બનાવશે? જે બેઝ હશે. અને બેઝ હોય તો એની pH છે એ 7 કરતા કેવી હોય છે? મોટી હોય છે. એસિડ હોય તો એની pH 7 કરતા નાની હોય છે. તો આની અંદર આપણને જે 4 ઓપ્શન આપેલા છે એમાં જેની સૌથી વધુ pH છે એ આપણો જવાબ આવશે, કે એ દ્રાવણ હશે એ કેવું હશે? બેઝિક દ્રાવણ હશે. તો આપણે જવાબની અંદર pH બરાબર 10 આપેલું છે, તો સૌથી વધુ બેઝિક દ્રાવણ એ થઈ ગયું. ક્વેશ્ચન નંબર 2, એની અંદર આપણને શું આપેલું છે કે એક દ્રાવણમાં ઈંડાના કવચ એટલે કે ઈંડાના કવચની અંદર, અથવા આપણે એમ કે છીપલું હોય કે પછી શંખ હોય, તો એની અંદર શું આવેલું હોય? કેલ્શિયમ કાર્બોનેટ આવેલું. જેને પણ કવચ આવેલું હોય એ બધા કેલ્શિયમ કાર્બોનેટ ના હોય, એટલે કે ઈંડાના કવચ સાથે પ્રક્રિયા કરીને વાયુ ઉત્પન્ન કરે છે. અને જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે. ચૂનાના પાણીને દૂધિયું બનાવે તો વાયુ કયો છે? તો આપણને ખ્યાલ છે, આપણે પહેલા ચેપ્ટરની અંદર પણ ભણેલા છીએ અને બીજા ચેપ્ટરની અંદર પણ ભણેલા છીએ કે કેલ્શિયમ ઓક્સાઇડ ને પાણી સાથે પ્રક્રિયા કરીએ તો ચૂનાનું નીતર્યું પાણી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ને કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરાવડીએ એટલે કેલ્શિયમ કાર્બોનેટ બને છે. આવું આપણને ખ્યાલ છે. તો કેલ્શિયમ કાર્બોનેટ આપણને આપેલું છે. અને બીજું જે વાયુ હશે, તો આમાં વાયુ કયો આવે છે? કાર્બન ડાયોક્સાઇડ, જે શું કરશે? ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે. તો આ બંને ખાસ ધ્યાન રાખવાનું કે કવચ છે એ CaCO3 છે, અને જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે તો એ કયો વાયુ છે? કાર્બન ડાયોક્સાઇડ છે. તો દ્રાવણ ખાલી જગ્યા ધરાવે છે. તો દ્રાવણની અંદર શું હોય? કેલ્શિયમ કાર્બોનેટ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તો કેલ્શિયમ કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તો એ દ્રાવણની અંદર શું છે? તો આપણી પાસે કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે કેલ્શિયમ છે, ધાતુ છે, ધાતુના કાર્બોનેટ છે. તો આપણે એક એવું શાબ્દિક સમીકરણ ભણી ચૂક્યા છીએ અને એના ઉપરથી કેટલાક એક્ઝામ્પલો પણ ભણી ચૂક્યા છીએ લાસ્ટ લેક્ચરોની અંદર, કે ધાતુના કાર્બોનેટ હોય અથવા ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ હોય. CO3 આમાં ધાતુનો કાર્બોનેટ છે. જો NaHCO3 લખ્યો હોય તો ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ કહેવાય. તો ધાતુના કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયા કરીએ તો પાણી, ક્ષાર અને કાર્બન ડાયોક્સાઇડ છૂટવું પડે છે. તો કાર્બન ડાયોક્સાઇડ આપણી પાસે આવી ગયું છે. અહીંયા આપણને કહે છે કે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે અને ધાતુ કાર્બોનેટ સાથેની પ્રક્રિયા. તો ધાતુ કાર્બોનેટ સાથે કોણ એ પ્રક્રિયા કરે? એસિડ પ્રક્રિયા કરશે, ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થશે. તો આપણે આનું જે સમીકરણ છે, સમીકરણ પણ નીચે લખીને બતાવ્યું છે કે ધાતુનું કાર્બોનેટ એટલે કેલ્શિયમ કાર્બોનેટ, અને એસિડ તરીકે આપણે HCl લીધેલું છે. તો શું થઈ જાય છે? CaCl2 થઈ જાય છે, અને પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટવો પડે છે. સમીકરણ સંતુલિત છે કે નહીં ચેક કરી લો. તો કેલ્શિયમ 1 તો એ તો સંતુલિત જ છે. કાર્બન 1 એ પણ સંતુલિત છે. ઓક્સિજન 3, તો ઓક્સિજન અહીં 2 અને અહીં 1, 3 થઈ ગયા, તો એ પણ સંતુલિત છે. હાઇડ્રોજન 1 અહીં છે, અહીંયા હાઇડ્રોજન 2 છે, તો એ સંતુલિત નથી. તો અહીં આપણે 2 ગુણવા પડે. તો 2 હાઇડ્રોજન 2 ક્લોરાઇડ, તો 2 હાઇડ્રોજન 2 ક્લોરાઇડ થઈ ગયા. સમીકરણ હવે સંતુલિત થઈ ગયેલું છે. આગળ
તો 2 અહીં આપણે સમીકરણની અંદર 2 લખી દેવાના છે. આગળ આપણે જોઈએ આન્સર નંબર 3. એની અંદર એવું કહ્યું છે કે 10 ml NaOH એટલે કે બેઝની અંદર 8 ml એસિડ નું તટસ્થીકરણ થાય છે, કે એસિડની અંદર બેઝ નાખવામાં આવે તો તટસ્થ બની જાય. અને તટસ્થ મતલબ શું, કે જેની pH બરાબર 7 હોય એને તટસ્થ કહેવાય. જેની pH 7 કરતા ઓછી તો એસિડ, 7 કરતા વધુ તો બેઝ, પણ 7 હોય તો એને તટસ્થ કહેવાય. એટલે કે બેઝની અંદર હું એસિડ નાખું તો એ તટસ્થીકરણ થાય છે, એટલે કે તટસ્થ બની જાય છે દ્રાવણ. તો 10 ml NaOH ની અંદર 8 ml HCl નું તટસ્થીકરણ થાય છે. તો આપણી પાસે 20 ml NaOH હોય તો કેટલા ml HCl નું તટસ્થીકરણ કરે? તો આપણે અહીંયા ક્રોસ ગુણાકાર કરવાનો છે, ચોકડી ગુણાકાર આપણે જે કહીએ છીએ કે 10 ગુણ્યા 8 અને આ બેનો ગુણાકાર એટલે કે 10 ગુણ્યા 8 20 ગુણ્યા 8 અને 10 અને જે ક્વેશ્ચન માર્ક છે તો 20 ગુણ્યા 8 ભાગાકારમાં કોણ આવશે? આ જે 10 વધ્યો એ ચોકડી ગુણાકાર કરતા 10 દુ 20 8 દુ 16 તો 16 ml HCl નું તટસ્થીકરણ કરે છે. એટલે કે જો 10 ml ની અંદર 10 ml NaOH ની અંદર 8 ml HCl જોતું હોય તટસ્થીકરણ માટે તો 20 ml ની અંદર 8 ના ડબલ એટલે કે 16 ml HCl નું તટસ્થીકરણ કરે છે. આગળ આપણે વાત કરીએ મંદ સલ્ફ્યુરિક એસિડની દાણાદાર ઝીંક સાથેની પ્રક્રિયા કરો. તો મંદ સલ્ફ્યુરિક એસિડ, તો સલ્ફ્યુરિક એસિડ એટલે આપણે અહીં સલ્ફ્યુરિક એસિડ લઈ લીધો. દાણાદાર ઝીંક એટલે આપણે ઝીંક લઈ લીધો. તો પાછું આ શું આવ્યું કે ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો શું મળે છે આપણને? ધાતુના ક્ષાર મળે છે પ્લસ આપણને શું મળે છે? પાણી મળે છે. સોરી, હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. પાણી આપણે ધાતુના કાર્બોનેટ ને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ ની અંદર મળે છે, જ્યારે અહીં શું મળે છે? H2 વાયુ છૂટો પડે છે. તો આપણી પાસે આ શાબ્દિક સમીકરણ છે કે ધાતુને એસિડ સાથેની પ્રક્રિયા કરાવવામાં આવે તો આપણને નિપજમાં શું મળશે? ધાતુનું ક્ષાર અને H2 વાયુ ઉત્પન્ન થશે. તો અહીંયા આપણી પાસે શું છે? ઝીંક છે, ધાતુ છે. H2SO4 સાથેની પ્રક્રિયા કરીએ તો ZnSO4 આપણને મળે છે કે ઝીંક અને આ SO4 તો ZnSO4 એટલે કે ઝીંક સલ્ફેટના ક્ષાર મળે છે અને આ H2 વાયુ છે એ મુક્ત થાય છે. એની પછી મંદ હાઇડ્રોક્લોરિક એસિડની મેગ્નેશિયમની પટ્ટી, તો અહીં પણ પાછું એ જ આવ્યું, મેગ્નેશિયમ ધાતુ, HCl એસિડ. તો ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા કરવાથી ધાતુના ક્ષાર મળશે અને બીજું શું મળશે? H2 વાયુ મુક્ત થશે. તો મેગ્નેશિયમ છે તો MgCl2, તો મેગ્નેશિયમ ક્લોરાઇડ મળ્યું તો એ શું છે? ધાતુના ક્ષાર છે અને H2 વાયુ ઉત્પન્ન થયો. તો અહીં આપણે સમીકરણ સંતુલિત ના હોય તો સંતુલિત કરી દેવાનું છે કે અહીં Cl2 છે તો અહીં 2 મૂકી દેવાના, 2H છે તો અહીં 2H કરી દેવાનું. એની પછી જો અહીં આપણે સમીકરણ સંતુલિત લખેલું છે, એની પછી આગળ મંદ સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમના ભૂક્કા સાથેની પ્રક્રિયા કરો. તો મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે H2SO4, એલ્યુમિનિયમનો ભૂક્કો એટલે કે પાછો ધાતુ જ આવ્યો તો ધાતુનું એસિડ સાથેની પ્રક્રિયા તો ધાતુનો ક્ષાર અને H2 વાયુ ઉત્પન્ન થશે. તો Al2SO4 થ્રાઇસ મળે છે આપણને, એલ્યુમિનિયમ સલ્ફેટના ક્ષાર મળે છે આપણને અને H2 વાયુ આપણને છૂટો પડે છે. પછી આપણે શું કરવાનું છે? સંતુલિત કરવાનું છે. એટલે પહેલું ચેપ્ટર છે એ પણ આપણું રિપીટ થાય છે આની અંદર, આ ક્વેશ્ચનોની અંદર કે પહેલું ચેપ્ટર પણ રિપીટ થાય છે કે એમાં પણ આપણે સંતુલિત કરતા શીખી ગયા, તો કદાચ ભૂલાઈ ગયું હોય તો અહીં પાછું રિપીટ થઈ જાય તો યાદ આવી જાય આપણને પાછું. તો અહીં પણ શું છે? Al2 છે, અહીં Al જ છે તો અહીં આપણે પહેલા 2Al કરવા પડે. પછી SO4 થ્રાઇસ છે, SO4 ના 3 વખત આવે છે તો અહીં SO4 ને આપણે 3 વખત લાવી દેવાય એટલે અહીંયા આગળ 3 લખી દીધેલા છે. પછી હવે આપણે જોવાનું છે કે 2Al 3H2SO4. હવે આપણી પાસે વધ્યું શું છે? H2 છે એ કેટલા મળે? આમાં 3 દુ 6 મળે છે, આમાં ખાલી 2 જ છે તો અહીં આગળ 3 મૂકી દેવાય. તો આપણા સમીકરણ સંતુલિતમાં શું આવશે? અહીં Al સાથે 2 આવશે, H2SO4 સાથે 3 આવશે અને છેલ્લે નિપજમાં H2 સાથે 3 આવશે. તો એવું આપણું સંતુલિત સમીકરણ અહીં મળી ગયેલું છે. આગળ મંદ સલ્ફ્યુરિક એસિડની લોખંડના વહેર સાથેની પ્રક્રિયા. લોખંડનો વહેર એટલે કે Fe. મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે કે સલ્ફ્યુરિક એસિડ. અહીં સલ્ફ્યુરિક એસિડ તમે જોઈ લેજો રકમની અંદર શું લખેલું છે, ક્વેશ્ચનની અંદર શું લખેલું છે જોઈ લેજો કે Fe. પછી અહીં મંદ સલ્ફ્યુરિક એસિડ લખેલું છે કે હાઇડ્રોક્લોરિક એસિડ લખેલું છે? અહીં આપણે હાઇડ્રોક્લોરિક એસિડ લખેલું છે એટલે કદાચ લખવામાં ચેન્જીસ હોઈ શકે. તો Fe ની HCl સાથેની પ્રક્રિયા કરીએ તો FeCl2 મળે છે અને H2 વાયુ ઉત્પન્ન થાય છે. જો H2SO4 હોય, અહીં આપણે H2SO4 લખી દઈએ તો પણ આપણને શું મળશે? ધાતુના
ક્ષાર જ મળશે ને H2 વાયુ ઉત્પન્ન થશે, એટલે કે FeSO4 મળશે અને H2 વાયુ ઉત્પન્ન થશે. તો એ બંને આપણને સમીકરણ લખતા આવડે છે. જો FeSO4 હોય, સોરી H2SO4 હોય તો FeSO4 આપણે કરતા શીખી ગયેલા છીએ. તો FeCl2 મળે છે, આ આર્યન ક્લોરાઇડના ક્ષાર મળે છે આપણને. હવે સમીકરણ સંતુલિતમાં કરીએ તો ક્લોરીન 2 છે, તો અહીં ક્લોરીન 2 લખી દીધા અને હાઇડ્રોજન અહીં આપણને 2 આપણે મુક્ત થાય છે. આગળ ક્વેશ્ચન નંબર, એટલે કે આ જે ક્વેશ્ચન હતા એની અંદર શું હતું કે ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા કરીને ધાતુનો ક્ષાર અને H2 વાયુ ઉત્પન્ન થાય છે, એના સમીકરણો લખવાના હતા આપણે શાબ્દિક સમીકરણો પરથી. તો ફર્સ્ટ ચેપ્ટર જ હતું આ રહ્યા. આગળ ક્વેશ્ચન નંબર 9 નો આન્સર આપણે લઈએ કે સાર્વત્રિક સૂચકની મદદથી કેટલાક દ્રાવણ આપેલા છે. દ્રાવણ ABCDE આપણને 5 દ્રાવણ આપેલા છે, એની pH આપણને અહીં આપી દીધેલી છે. આ pH ઉપરથી આપણે સાર્વત્રિક સૂચકની મદદથી આપણે નક્કી કરવાનું છે કે ભાઈ આ દ્રાવણ છે એ કેવા દ્રાવણ છે. તો આપણને ખ્યાલ છે કે જેની pH 7 હોય એ તટસ્થ દ્રાવણ, pH 7 કરતા ઓછી હોય તો એસિડિક, pH 7 કરતા વધારે હોય તો બેઝિક. તો આપણે એ નોલેજના ઉપયોગથી આપણે આ ક્વેશ્ચન સોલ્વ કરવાનો છે. તો જેની pH 7 કરતા ઓછી છે તો એ કેવું કહેવાશે? એસિડિક કહેવાશે. હવે 7 કરતા ઓછી વાળા બે આપણી પાસે છે, 7 કરતા ઓછી વાળા આપણી પાસે બે દ્રાવણ છે, 7 કરતા વધુ વાળા આપણી પાસે બે દ્રાવણ છે. 7 વાળામાં આપણે તટસ્થ લખી દેવાનું છે, એમાં કોઈ ચેન્જીસ આવશે નહીં, એટલે એમાં તટસ્થ લખી દેવાનું છે. 7 કરતા વધુ વાળા બે દ્રાવણ છે, 7 કરતા ઓછા વાળા બે દ્રાવણ છે. તો એની અંદર આપણે શું કરવાનું કે જે સૌથી ઓછું હોય 7 કરતા ઓછાની અંદર સૌથી ઓછું હોય 4 અને 1, એ બંને 7 કરતા ઓછા છે, એમાંથી જે સૌથી ઓછું એને પ્રબળ એસિડિક અને જે એનાથી થોડું વધારે હોય એને નિર્બળ એસિડિક કહી દેવાનું છે. અને બેઝિક ની અંદર સૌથી વધુ હોય pH ની મૂલ્ય જેમાં બે આપેલા છે, આ બે બેઝિક છે, 7 કરતા વધુ છે, તેમાં જેની સૌથી વધુ હોય pH એને શું કહી દેવાનું? પ્રબળ બેઝ, અને જે ઓછી હોય એને નિર્બળ બેઝ કહી દેવાનું છે. તો આ રીતે આપણને 5 દ્રાવણ આપણને મળી જાય છે કે ભાઈ પહેલા નંબરનું દ્રાવણ છે એ નિર્બળ એસિડિક દ્રાવણ છે, બીજા નંબરનું પ્રબળ એસિડિક દ્રાવણ છે, ત્રીજા નંબરનું પ્રબળ બેઝિક દ્રાવણ છે, ચોથા નંબરનું તટસ્થ દ્રાવણ છે, પાંચમા નંબરનું નિર્બળ બેઝિક દ્રાવણ છે. આગળ ક્વેશ્ચન નંબર 11, એની અંદર શું કહ્યું છે કે તાજા દૂધ છે, તો તાજા દૂધની અંદર શું હોય છે કે એની pH હોય છે 6 હોય છે. જ્યારે એ દૂધમાંથી દહીં બને છે ત્યારે શું થાય છે કે દહીં હોય છે સ્વાદે ખાટું હોય છે, મતલબ કે દૂધ હોય છે સ્વાદે એટલું ખાટું લાગતું નથી, એટલે કે તટસ્થની નજીક જ હોય છે. એટલે જો અહીં pH 6 છે મતલબ કે 7 ની નજીક જ છે. જ્યારે દહીં હોય છે એ ખાટું લાગે છે, મતલબ કે એસિડિક હોય છે, એટલે કે દૂધમાંથી દહીં બને ત્યારે શું હોય છે કે દહીં વધારે ખાટું હોય છે દૂધ કરતા, તો મતલબ કે આ વધુ એસિડિક છે. તો આની અંદર pH નું મૂલ્ય 6 થી કેવું થશે? pH નું મૂલ્ય ઘટશે. અને શેના કારણે થાય છે કે લેક્ટિક એસિડ બનવાથી આવું થાય છે, કે દહીંની અંદર લેક્ટિક એસિડ બનવાથી શું થાય છે કે pH નું મૂલ્ય એનું ઘટી જાય છે અને દૂધ કરતા વધુ એસિડિક કોણ હોય છે? દહીં હોય છે. આગળ આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 12 ની. તો તાજા દૂધની pH આપણી પાસે 6 છે. હવે એની અંદર જો બેકિંગ સોડા નાખવામાં આવે તો શું થાય છે? તો આપણે પહેલા જોઈએ કે તાજા દૂધની અંદર pH બરાબર 6 છે, જે તેમાં રહેલા લેક્ટિક એસિડના કારણે છે, જે આપણે આગળ જોઈ ગયા છે. જો એની અંદર બેકિંગ સોડા નાખવામાં આવે તો બેકિંગ સોડા નાખવાથી શું થશે કે pH નું મૂલ્ય શું થશે? 6 થી ઘટી જશે, જે આપણે અહીં આગળ કહ્યું છે. તો કેમ કે બેકિંગ સોડા જે શું છે? બેઝ છે. તો આપણે એક બાજુ આપણી પાસે એસિડ છે અને બીજી બાજુ આપણે બેકિંગ સોડા સ્વરૂપે આપણે બેઝ નાખીએ છીએ, તો તટસ્થીકરણની પ્રક્રિયા થશે અને બેઝ એટલે કે બેકિંગ સોડા એ શું કરશે? દહીંની અંદર જે એસિડિકતા હશે એને ઓછી કરશે, એની pH નું મૂલ્ય કેવું કરશે? વધારશે. તો અહીં આપણે શું કરીશું? આપણે બેકિંગ સોડાથી શું થાય છે? pH નું મૂલ્ય શું થાય છે? 6 થી વધે છે, કેમ કે બેઝ છે એટલે વધશે. હવે દૂધની અંદર બેકિંગ સોડા ઉમેરેલા દૂધ કેવું બની જાય છે? બેઝિક બની જાય છે, કેમ કે બેકિંગ સોડા નાખ્યું છે એટલે બેઝિક બની જશે. હવે ઓલરેડી બેઝિક બની ગયેલું છે એટલે કે pH નું મૂલ્ય વધી ગયેલું છે. આપણે જોઈએ, આપણે નોર્મલ દૂધની pH કેટલી છે? 6 છે. હવે દહીંની pH આપણે 6 કરતા નાની છે એટલે આપણે કોઈ પણ લખી દઈએ, ધારો કે 4 છે. તો આપણે આની અંદરથી દહીંની અંદરથી દૂધમાંથી દહીં રૂપાંતરિત કરવા માટે વધુ સમય લે છે. તો આપણે અહીં શું કરી દેવાનું છે કે દહીં નહીં, અહીંયા આપણે દૂધ લઈએ, પણ આ દૂધ કેવું છે? બેકિંગ સોડા વાળું દૂધ છે. બેકિંગ સોડા વાળું દૂધ છે, મતલબ કે આની pH છે 6 કરતા વધી ગઈ. તો આ બંનેમાંથી કયા દૂધની અંદર કોણ ઝડપથી દહીં બનશે? તો 6 pH છે એ
એ ને pH ઘટવી હોય, દહીં બનવા માટે આપણે pH કેવી કરવી પડશે? ઘટાડવું પડશે. એટલે કે આને આરામથી 6 માંથી ઘટી શકશે, જ્યારે આ 6 થી વધુ છે એટલે આને ઘટતા વાર લાગશે. તો નોર્મલ દૂધ હોય એની pH 6 હોય છે, જ્યારે એની અંદર બેકિંગ સોડા નાખવામાં આવે ત્યારે એની pH 6 કરતા વધી જાય છે. જો દૂધમાંથી દહીં બનાવવું હોય તો નોર્મલ દૂધને એટલે કે જેની pH 6 છે એને બનાવવા માટે ઓછો સમય લે છે, જ્યારે બેકિંગ સોડા વાળું દૂધ છે એની pH વધારે છે તો એને દહીં બનવા માટે વધુ સમય લાગે છે. તો દૂધમાંથી દહીં રૂપાંતરિત થવા માટે કેવું લાગે છે? વધુ સમય લાગે છે. આ દૂધ એ કયું દૂધ છે? આપણું બેકિંગ સોડા વાળું દૂધ. નોર્મલ જે દૂધ હોય છે એ કેવો લાગે છે? સમય ઓછો લાગે છે, કેમ કે એની pH 6 જ છે તો એને pH ઓછી કરતા વાર લાગતી નથી. જ્યારે બેકિંગ સોડા વાળું દૂધ છે, દૂધ પ્લસ બેકિંગ સોડા વાળું દૂધ છે, એની pH કેવી થઈ જાય છે? 6 કરતા કેવી થઈ જાય છે? વધી જાય છે, તો એને વાર લાગશે. આગળ કસનળી એ લીધેલું છે ક્વેશ્ચન નંબર 10. કસનળી એ, કસનળી બે કસનળી લીધેલી છે. એકની અંદર મેગ્નેશિયમની પટ્ટી નાખી છે અને HCl નાખેલું છે, બીજાની અંદર મેગ્નેશિયમની પટ્ટી અને CH3COOH નાખ્યું છે. તો કઈ કસનળીમાં તીવ્ર H2 વાયુ ઉત્પન્ન થશે? તો આપણે આગળ જે ભણી ગયા એ કે ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાથી ધાતુનો ક્ષાર મળશે અને H2 વાયુ ઉત્પન્ન થશે. તો અહીંયા આપણે મેગ્નેશિયમની પટ્ટીને HCl નું કરીએ તો મેગ્નેશિયમ પટ્ટીને HCl, તો MgCl2 અને H2 વાયુ છૂટો પડે છે, MgCl2 અને H2 વાયુ છૂટો પડે છે. એ જ રીતે મેગ્નેશિયમની એસિટિક એસિડ સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો પણ એના ક્ષાર મળે છે, તો એની અંદર પણ H2 વાયુ છૂટો પડે છે. તો મેગ્નેશિયમ અને પછી એની અંદર H2 વાયુ છૂટો પડશે, તો અહીં MgCH3COOH ટ્વાઇસ આપણને મળે છે. તો હવે આની અંદર એવું કહ્યું છે કે શેમાં તીવ્ર H2 વાયુ ઉત્પન્ન થશે? કે આમાં H2 વાયુ ઉત્પન્ન થાય છે અને આમાં H2 વાયુ ઉત્પન્ન થાય છે, પણ બે માંથી તીવ્ર H2 વાયુ શેમાં હશે? તીવ્ર એટલે વધુ પ્રમાણમાં હાઇડ્રોજન વાયુનું ઉત્પાદન અને શેમાં થશે? તો આની અંદર જેમાં એસિડિક જે એસિડ હોય એ સાંદ્ર એસિડ હશે તો H2 વાયુ કેવો ઉત્પન્ન થશે? તીવ્ર ઉત્પન્ન થશે. અને જે એટલું સાંદ્ર નહીં, મંદ એસિડ હશે, મતલબ કે આની એસિડિકતા કેવી હોય છે? ઓછી હોય છે HCl કરતા, એટલે કે H2 વાયુ આમાં કેવો ઉત્પન્ન થશે? એટલો તીવ્ર ઉત્પન્ન થશે નહીં. તો આની અંદર CH3COOH એટલે કે કસનળી 2 ની અંદર H2 વાયુ એટલે કે હાઇડ્રોજન વાયુ એ તીવ્ર ઉત્પન્ન થતો નથી, કેમ કે CH3COOH એ કેવું છે? વીક બેઝ છે, નિર્બળ બેઝ છે, જ્યારે ઓલું પ્રબળ બેઝ છે, એસિડ HCl છે પ્રબળ એસિડ છે, જ્યારે CH3COOH એટલે કે એસિડિક એસિડ છે એ કેવું છે? નિર્બળ એસિડ છે. એટલે જે પ્રબળ એસિડ છે એની અંદર H2 વાયુ કેવું ઉત્પન્ન થશે? તીવ્ર ઉત્પન્ન થશે, જ્યારે નિર્બળ એસિડ છે એની અંદર H2 વાયુ છે કેવું ઉત્પન્ન થશે? એટલો તીવ્ર ઉત્પન્ન થશે નહીં. આગળ પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજ મુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું પડે. કેમ? કેમ કે પ્લાસ્ટર ઓફ પેરિસ છે ભેજ સાથે પ્રક્રિયા કરીને ફરીથી જીપ્સમમાં ફેરવાઈ જાય છે. એટલે કે જીપ્સમ આપણે સૂત્ર લીધેલું કે CSO4 * 2H2 હોય, કે આ શું છે? સ્ફટિક જળ છે. સ્ફટિક જળ છે એટલે કે એની અંદર ભલે પાણી આવેલું રહ્યું, અહીંયા આપણે સૂત્રમાં દેખાય છે, પણ એ કેવા સ્વરૂપમાં હોય છે? સોલિડ એટલે કે ઘન સ્વરૂપમાં હોય છે. તો આ સ્ફટિક જળ છે એને આપણે શું કરીએ છીએ? પાણી સાથેની એને આપણે ગરમ કરીએ છીએ. સ્ફટિક જળને ગરમ કરતા એ આપણને શું બનાવે છે? પ્લાસ્ટર ઓફ પેરિસ આપણને આપે છે. જ્યારે એની ઊંધી પ્રક્રિયા કરીએ કે પ્લાસ્ટર ઓફ પેરિસને આપણે થોડું પાણી આપીએ, તો અહીં આપણે જોઈએ છે પ્લાસ્ટર ઓફ પેરિસનું સૂત્ર, એની અંદર આપણે થોડું પાણી ઉમેર્યું તો એ પાછું શું કરી દે છે? CSO4 * 2H2O સ્ફટિક બનાવી દે છે, જીપ્સમ બનાવી દે છે. એટલા માટે કે જો એને થોડું, જે પ્લાસ્ટર ઓફ પેરિસ છે POP, એને આપણે થોડું પણ પાણી આપવાનું નથી, એટલે એને ભેજ મુક્ત પાત્રમાં જો ભરવામાં આવે તો જ પ્લાસ્ટર ઓફ પેરિસ એના મૂળ સ્વરૂપમાં રહે છે. જો એને થોડું ઘણું પણ ભેજ મળ્યો, પાણી મળ્યું, તો એ ફરીવાર જીપ્સમમાં રૂપાંતરણ થઈ જાય છે. અને આપણે જોયું છે કે જીપ્સમને ફરીવાર આપણે ગરમ કરીએ તો પ્લાસ્ટર ઓફ પેરિસમાં પાછું રૂપાંતર થઈ જાય છે. તો આ હતું સ્વાધ્યાય 2. સ્વાધ્યાય 2 ની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. જે તમને મૂંઝવતા ક્વેશ્ચન હતા એ મૂંઝવતા ક્વેશ્ચન આપણે લઈ લીધેલા છે. બાકીના જે ક્વેશ્ચનો છે એ ક્વેશ્ચનો ઓલરેડી આપણા લેક્ચરની અંદર, અગાઉના લેક્ચરની અંદર મળી ગયા છે, જોઈ ગયેલા છીએ, આપણે ડિસ્કસ કરી ગયેલા છીએ. તો એની અંદરથી આપણે કરી લેવાનું છે. તો વિડીયો તમને ગમ્યો હશે, તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલ ચાલો શીખીએ ને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.